હાય એવરીવન, ગુડ મોર્નિંગ. વેલકમ બેક ટુ માય ચેનલ. સ્વાગત છે તમારું મારી ચેનલમાં, મારા ગુજરાતી વ્લોગમાં. અહીંયા એક તપેલીમાં કોફી બની રહી છે અને એક તપેલીમાં મારી સુગર ફ્રી ચા બની રહી છે. તો વરસાદના વાતાવરણ અને ચાનો સ્વાદ જ કંઈક અનેરો છે. વરસાદના વાતાવરણમાં ચા કોફીની મજા માણવી બહુ ગમે છે. ચીકુએ ગાર્લિક બ્રેડ બનાવી છે. ચીકુને હવે આ જાતે બનાવતા આવડી ગઈ છે, તો એ જાતે જ બનાવે છે અને જાતે એન્જોય કરે છે. એ અને મીકુ અને હું અને નિલેશ પણ એક ટેસ્ટ કરી લેતો હોય છે. આ મારી સેકન્ડ ટાઈમની ચા છે. ફરીથી એક બે કલાક પછી મેં ફરીથી ગરમ કરી અને આ પીધી છે. વરસાદના વાતાવરણમાં હું શાંતિથી બેસીને એક જગ્યાએ બેસીને ચાનો આનંદ માણતી હોઉં છું. અને આ ચોમાસાનું સિઝનલ ફ્રૂટ છે. હું એને આલુ કહું છું અને રાસબરીથી પણ ઓળખવામાં આવે છે. મારા જે ચા કોફીના કાચના વાસણ છે તે હું પ્લેટફોર્મ પર જ ધોઈ દેતી હોઉં છું. અને અહીંયા હું તમને જે મારું માટલું છે એનું પેઇન્ટિંગ બતાવી રહી છું. એકદમ સરસ મોરનું પેઇન્ટિંગ છે અને મારા કિચનની શોભા વધારે છે. મેં આ મોરનું પેઇન્ટિંગ જોઈને જ માટલું લીધું હતું અને ખરેખર પાણી પણ ઠંડુ આપે છે. અને મેં લંચમાં બનાવ્યું હતું ગાર્લિક નાન અને પનીરની સબ્જી બનાવી હતી. એકચ્યુઅલી હું બહુ ગાર્લિક નાન બનાવતી નથી, પરંતુ મેં બનાવી હતી તો સારી બની હતી, જે મારા ખ્યાલથી હોટલના ખર્ચા કરતાં તો ઘણી સારી છે. અને તમે જોઈ શકો છો કે સાંજે તો મેં એકદમ મોટી તપેલીમાં જ્યારે તમે છુટ્ટી ખીચડી બનાવશો તો તમને ગામડાની ખીચડીનો કેવો જે મીઠો સ્વાદ હોય છે તે ફીલ થશે. અહીંયા મેં મારું દૂધ પણ ગરમ કરી દીધું છે. અને ચોમાસામાં એકદમ સરસ રીતના દિવસ જતો હોય છે. નેક્સ્ટ મોર્નિંગ છે. નેક્સ્ટ મોર્નિંગમાં પણ હું તમને મારી ચા બતાવી રહી છું. અને ત્યારબાદ હું બજારમાંથી લીલા કલરના જે નાના નાના રીંગણ આવે છે એ જે ભરવા માટે જે સ્પેશિયલ આવે છે તે મેં બનાવ્યા હતા. એમાં ચણાનો લોટ એડ કરી અને મેં બધા મસાલા, રૂટીન મસાલા, હળદર, મરચું, ધાણા જીરું, ગરમ મસાલો, 1 ચમચી ખાંડ, થોડી કસૂરી મેથી અને જો લસણની પેસ્ટ નાખવી હોય તો તમે એ પણ એડ કરી શકો છો. અને બધું વેલ મિક્સ કરી અને પછી મેં જે ભરેલા રીંગણ છે એ જે રીંગણ છે એને ભરી દીધા હતા. અને મેં તેલ પણ નાખ્યું હતું. તેલ એવી રીતના નાખો કે આવી રીતના મુઠ્ઠીમાં વળી જાય એટલું મોહનવાળું તેલ તો જોશે જ. અને તમે જોઈ શકો છો કે મેં બધા ભરી દીધા છે. આ શાક બની તો ફટાફટ જાય છે પણ એટલું ટેસ્ટી છે કે જેની કોઈ વાત નહીં. તમે જોઈ શકો છો કે હું નાની કઢાઈમાં એને બનાવી દઈશ. બહુ જ ટેસ્ટી હોય છે. એ બાજરીના રોટલા જોડે બેસ્ટ જાય છે, ભાખરી રોટલી જોડે પણ બેસ્ટ જાય. તમે જોઈ શકો છો ફટાફટ બની જતું શાક છે અને એને કૂક થતાં બી વાર નથી લાગતી. ધીમા તાપે એને ઢાંકી અને કૂક કરવાનું હોય છે. અને આ રીંગણ મોસ્ટલી ફ્રેશ મળતા હોય બજારમાં તો હું લેતી જ હોઉં છું, કારણ કે એકદમ મીઠા મીઠા રીંગણ હોય છે. અને એમાં પણ આપણે ભરેલા રીંગણ બનાવીએ તેનો સ્વાદ કંઈક અનેરો જ હોય છે. ચોક્કસથી તમે આ ટાઈપના નાના રીંગણ ટ્રાય ના કર્યા હોય તો તમે ટ્રાય કરજો. મારું તો આ શાક ફેવરેટ છે. અને મીકુને તો શું ભાવે છે, આનો જે પેલો મસાલો હોય છે એ મસાલો બહુ જ ભાવતો હોય છે. તો મીકુ તો અંદરથી બધો મસાલો લઈ લેશે. એક્સ્ટ્રા મસાલો જે હશે કઢાઈમાં એ પણ લઈ લેશે. તો ધીમા તાપે આને ચઢવા દો અને સરસ રીતના કૂક થઈ જાય ત્યારબાદ તમે આને બંધ કરી દો. હું તમને લાસ્ટમાં એનો લુક બતાવી રહી છું. આ ટાઈપનું શાક થઈ જશે. બહુ બળી ના જાય રીંગણ, એનું પણ તમે ધ્યાન રાખશો. મીકુ, આ શેના ફૂલ છે? જાસૂદના ફૂલ છે, હે ને? કયા કલરના? લાલ કલરના, રેડ કલરના. અને આપણી પાસે બીજા વ્હાઈટ પણ છે, સફેદ પણ છે જાસૂદના. જોયા છે ને તે? તો જો આ જાસૂદના ફૂલ છે ને, એમાંથી બધા માથામાં નાખવાનું તેલ બનાવે. પછી જાસૂદના ફૂલમાંથી તને ખબર સેન્ટ પણ બનાવે. માથામાં નાખવાનું ઓઇલ પણ બને, સેન્ટ પણ બને. કેવું લાગ્યું તને મેં આવી રીતના મૂક્યા તો? બહુ જ મસ્ત લાગ્યું.